હવે એને કઈ રીતે રાખવામાં આવે જોઈ લો. એ નીકળ ગયા કુલચા. ઓકે, એટલે કેમ કે સ્ટફ્ડ વસ્તુ છે, એમાંથી તલ, કોરિએન્ડર એનું લેયર, અને પછી આરામથી કોળીઓ જ્યારે તાળવાની નીચે ગયો ત્યારે દાલ મખનીની હળવી દીખાશ જે છે એ ફીલ થઈ. દાલ મખનીથી એવું નહીં માનતા કે ક્રીમી વસ્તુ છે કે બટરી વસ્તુ છે. કેસર, દાવા, બદામ, ડ્રાય ફ્રૂટ, ક્યાં વાત હે. ગુજુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને આજે આપણે ફરી પાછા આવી ગયા છીએ કાકે દી હટ્ટીએ, અને એની બીજી એક સ્પેશિયલ ડિશ તમને દેખાડવા જઈ રહ્યા છીએ. આ બીજો વિડીયો એટલા માટે બનાવવા પડ્યો કારણ કે પહેલો વિડીયો કાકે દી નાન એ થોડો મોટો થઈ ગયો હતો. વિડીયોમાં 27 ફૂટની આ નાનની સાથે બીજી અનેક ડિશિસની આપણે ચર્ચા કરી હતી, પણ જે મેઇન પોપ્યુલારિટી એની કાકે દી હટ્ટીની રહી ગઈ એ હતી અહીંની દાલ મખની શોર્ટ્સ, જેના માટે મારે એક સ્પેશિયલ વિડીયો તમારી સાથે શેર કરવાનું હતું. ત્યારે મેં તમને કીધું હતું આ દાલ મખની હાંડી ઉપરાંત અહીંની દાલ મખની શોર્ટ્સ પણ લોકોમાં ખૂબ ફેમસ છે. આવો જોઈએ કઈ રીતે બને છે દાલ મખની શોર્ટ્સ. સો કલાવડ રોડના સ્વામિનારાયણ મંદિરની બરોબર સામેનો રસ્તો આ છે અક્ષર માર્ગ. અહીંયા આવશે ટી પોસ્ટ અને બાજુમાં સ્વીસ બાસ્કેટ, એની એક્ઝેક્ટ સામે કાકે દી હટ્ટી. સો ફ્રેન્ડ્સ, વન વેલકમ અગેન, વેલકમ ટુ ધ ગુજ્જુ બોક્સ. આજ આપણે કાકે દી હટ્ટીની દાલ મખની શોર્ટ્સ જે છે એ ટ્રાય કરવાના છીએ. દાલ મખની શોર્ટ્સ કઈ રીતે બને છે પહેલાં એ જોઈ લઈએ. સૌથી પહેલાં તો દાલ મખની જે એમની તૈયાર છે એમાં શું નાખ્યું તમે? દેગી મિર્ચ જાણી. એને કઈ રીતે રાખવામાં આવે જોઈ લો. વાવ, સુપર. અબ ઇસકે સાથ ક્યા સર્વ કિયા જાતા હૈ? તો અબ શેફ બના રહે હૈં. તિલ ડાલા, વ્હાઇટ તિલ ડાલા, કોરિએન્ડર ડાલા, ધનિયા ડાલા, મિની કુલ્ચા બનાયેંગે. નોર્મલ કુલ્ચે સે છોટા સાઇઝ હોતા ના ઇસકા? એ નીકળ ગયા કુલ્ચા.
ઓકે વાવ એ જલ ગયા કે ગલતી છે. દાલ મખનીનું ફેસિનેશન તો મને દિલ્હીના ટાઈમથી હતું, અને કાકે દી હટ્ટીની ઈચ્છા તો મને જ્યારે હું દિલ્હી અને મથુરાની ફૂડ બ્લોગિંગ કરવા ગયો હતો એ ટ્રીપ ઉપર, ત્યારે જ એક મનમાં ઈચ્છા થઈ ગઈ હતી. અને ટ્રીપ પતી ગઈ ત્યાં સુધી આઈ કુડન્ટ લાઈન અપ પર્ટિક્યુલર પ્લેસ. અને વિચાર કરવા, શાહરૂખ ખાનનો ડાયલોગ જે છે સાર્થક સાબિત થયો, કિસી ભી ચીઝ કો અગર દિલ સે માંગો તો ઉસે પૂરી કાયનાત તુમસે મિલાને કી સાઝિશ મેં લગ જાતી હૈ. તો અહીંયા કાકે દી હટ્ટી રાજકોટમાં જ આવી ગઈ અને એની જે શોર્ટ્સ છે એ અહીંયા ખાવા મળી ગઈ આપણને. સો ફાઇનલી આના ચાર શોર્ટ્સ છે અને ચાર એના કુલચા છે. તો આ છે દાલ મખણી કાકે દી હટ્ટીની. અને એક તો જે સ્મોકી ફીલ આવી રહી હતી, જે મેં દાલ મખની હાંડી જ્યારે બની ત્યારે હું જોયું હતું, એની જે ગજબની સ્મોકી ફીલ, એની અરોમા હતી. પહેલાં મને એમ જોયું ખાલી દાલ મખનીની જ ફીલ આવશે, પણ કુલચા ઇન ઇટ સેલ્ફ એક્સ જેને કહેંગે સ્ટફ્ડ વસ્તુ છે, જેમાંથી તલ કોરિએન્ડર એનું લેયર, અને પછી આરામથી કોળીઓ જ્યારે તાળવાની નીચે ગયો ત્યારે દાલ મખનીની હળવી તીખાશ રહે છે એ ફીલ થઈ. દાલ મખનીથી એવું નહીં માનતા કે ક્રીમી વસ્તુ છે કે બટરી વસ્તુ છે, એ સ્પાઇસી છે, બીટ સ્પાઇસી છે. જેમ હમણાં આપણે એક અહીંયા વ્યૂઅરે કીધું કે થોડું તીખું છે મજા આવશે તમને. વન થિંગ આઈ મસ્ટ શેર કે મને દિલ્હીનો એક જેને કહે કે એકદમ નજદીકી ટેસ્ટ મળી રહ્યો છે. જે દિલ્હીમાં મેં પરાઠેવાળી ગલીની અંદર ઘણો બધો વેરાયટીઝ ઓફ ફૂડ જે છે ટેસ્ટ કર્યું હતું, ક્યાંક મને રિકોલ કરાવે છે અહીંયા. દાલ મખની શોર્ટ્સ અને એમાં ચિતા જેવી પ્રિન્ટ હોય છે લુકમાં, અને એનો ટેસ્ટ બી ઘણો અલગ હોય છે. તો એ આખો એક એન્હાન્સ કરે છે દાલ મખની ના ટેસ્ટ. તમે રાજકોટમાં લઈને આવ્યા તેની પહેલા તમે ટેસ્ટ તો કર્યો છે આમ? હા, અમે લોકો સુધીમાં જે દાલ મખની ટેસ્ટ કરી એના કરતા તમને કેટલી ડિફરન્ટ લાગે? ઘણો ફેર છે, ઘણો ફેર લાગે. નોર્મલ દાલ મખની નોર્મલ દાલ. અને એક બીજો એક મે નવી ટેસ્ટ હોય તમારી પોકેટ કુલચા. હા, છોલે કુલચા. પોકેટ છોલે કુલચા પર. હા, એ શું છે? એમાં કુલચા જ છે નોર્મલ, બટ એમાં જે અમૃતસરી પિંડી છોલે છે ને, એઝ ઇન બ્રાઉન છોલે, એ થોડાક ડ્રાય ફોર્મમાં હોય છે. યુઝ્યુઅલી થોડાક ગ્રેવીવાળા હોય, બટ આ લોકો ડ્રાય ફોર્મમાં બનાવે અને એમાં એનું સ્ટફ કરે. ઓકે. હા, અને એનો ટેસ્ટ કેવો હોય છે? સ્પાઈસી ઉપર હોય છે કે ટેંગી ઉપર હોય છે? નોર્મલ હોય છે, બહુ સ્પાઈસી બી નહીં, એકદમ ઓલું બી નહીં. છોલે કુલચા પોકેટ છે, એક તમે એક ઓનર તરીકે નહીં પણ એક કસ્ટમર તરીકે ખાતી વેન લોકોને સમજાવવા માંગો તો એ કઈ રીતનો ટેસ્ટ લોકોને મળે એમાં? એ કુલચાની અંદર જે છોલેનું સ્ટફિંગ હોય છે તો તમને એટલી મજા આવે કે લાઈક એમ થાય કે ભાઈ બીજું ખાઈ લઈ, એક ખાઈ તો કંટ્રોલ ન થાય એમ ભાઈ, ખાધે જ રાખી ખાધે જ રાખી. એટલે સ્પાઈસી બી નથી કે બહુ મોરું બી નથી. એકલું કુલચું ખાતા હોય તો જે મોરું લાગે એની બદલે સ્ટફિંગ છે તો મજા આવે. તો ખરી એ જે આપણે છોલે કુલચે પોકેટ છે અને સાથે જે શોર્ટ્સ છે દાલ મખની શોર્ટ્સ, એ બેની પ્રાઇસ કેટલી છે અને એમાં ક્વોન્ટિટી કેવી રીતે સર્વ થતી હોય છે? ઓકે, જે દાલ મખની શોર્ટ્સ છે એની પ્રાઇસ છે 299. એમાં શોર્ટ્સના ગ્લાસીસ આવે છે ચાર, અને એના ઉપર સર્કલ, હા, કુલચા આવે છે. ઓકે, એ એક જણાને પ્રોપરલી સર્વ થઈ જાય છે. અને જે છોલે કુલચા પોકેટ છે એમાં ચાર પીસીસ આવે છે, અને એમાં જે સ્ટફિંગ આવે છે એ છોલેનું હોય છે, એ બી એક પર્સન આરામથી ખાઈ શકે, અને એની પ્રાઇસ 259 છે. અને આ છેલ્લા 3-4 દિવસમાં તમે શરૂ કર્યું છે? હા. કઈ વસ્તુ પર સુધી વધારે લોકો ફોકસ કર્યું છે? દાલ મખની શોર્ટ્સ બેસ્ટ સેલિંગ છે. એમ ઇવન અમારી દાલ મખની નોર્મલ રાઈસ સાથે બી લોકો બહુ પ્રેફર કરે છે, હાંડી દાલ મખની. હા,
અને અમારું ધુઆદાર પનીર બટર મસાલા એ બી બહુ જ ફેમસ છે. ધુઆદાર પનીર બટર મસાલા, હા, થોડુંક સ્પાઈસી હોય છે બટ રાજકોટના લોકોને સ્પાઈસી ભાવે છે તો બહુ પ્રેફર કરે છે. બેસ્ટ સેલિંગ પ્રોડક્ટ, બેસ્ટ સેલિંગ. હા, થેન્ક યુ. ઓકે, આ વિડીયો તમને કેવો લાગ્યો કોનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત, સ્ટે બ્લેસ્ડ. ઇન્સ્ટા ઉપર ફોલો કરી શકો છો ગુજ્જુ બોક્સ ડોટ ઓફિશિયલ, અને ફેસબુક ઉપર આપણે જોડાયા છીએ આરજે સમીર અને ગુજ્જુ બોક્સ ડોટ ઇન, આ બંને પેજીસ ઉપર.